નમસ્કાર વિદ્યાર્થી મિત્ર, જેમ્સ એકેડમી ચેનલ માલપેશ ઠુંબરવતી આપનું હાર્દિક સ્વાગત છે. ઉદાહરણ 16, દ્વિઘાત સમીકરણ એક્સ સ્ક્વેર માઇનસ ફોર એક્સ પ્લસ 3 બરાબર 0 નો વિવેચક શોધો, તેના પરથી બીજનું સ્વરૂપ નક્કી કરો. તો આપણી પાસે જે આ સમીકરણ આપેલું છે એ સમીકરણને તમારે, દ્વિઘાત સમીકરણ છે આપણું, તમને ખબર હશે શું છે, ખબર છે દ્વિઘાત સમીકરણ. દ્વિઘાત સમીકરણ એક્સ સ્ક્વેર પ્લસ બી એક્સ પ્લસ સી બરાબર 0 સાથે સરખાવતા. તો આને સરખાઈએ તો અહીંયા એ બરાબર શું થશે, તો કે ભાઈ એ બરાબર 2 થશે. બી બરાબર અહીંયા શું થશે, તો -4. અને સી બરાબર અહીંયા શું મળશે, તો કે ભાઈ 3. ઓકે, તો આપણને એ બી સી મળી ચૂક્યા છે. ચલો વિવેચક શોધવાનો છે, તો વિવેચક ડી બરાબર બી સ્ક્વેર માઇનસ 4AC, ડી બરાબર બી, -4 નો વર્ગ, 4 × 2 × 3 લખી શકાય. ઓકે, તો ડી બરાબર 16 × 12 = 24, 16 માંથી 24 જાય એટલે -8, એટલે ડી 0 કરતાં નાનો છે. ડી 0 કરતાં નાનો હોય તો કોઈ વાસ્તવિક બીજ મળતા નથી. લખી શકાય આપેલ દ્વિઘાત સમીકરણને કોઈ વાસ્તવિક બીજ નથી, આના કોઈ બીજ મળે નહીં. એ શું લખ્યું, તેના પરથી બીજનું સ્વરૂપ નક્કી કરો, તો બીજ મળતા જ નથી, સ્વરૂપ એનું નક્કી થઈ ચૂક્યું છે ભાઈ. આગળ ઉદાહરણ 17 તરફ વધીએ. ચાલો ઉદાહરણ 17ની રકમ જોઈશું. 13 મીટર વ્યાસવાળા એક વર્તુળકાર બગીચાની સીમા પરના એક બિંદુએ એક થાંભલો એવી રીતે લગાવેલ છે કે જેથી આ બગીચા એક વ્યાસના બંને અંત્ય બિંદુઓ એ અને બી આગળ બનેલ ફાટક થી થાંભલાના અંતરનો તફાવત 7 મીટર છે. શું આ શક્ય છે? જો હા તો બંને ફાટક કેટલે દૂર થાંભલો લગાવવો જોઈએ, બંને ફાટકથી કેટલે દૂર થાંભલો લગાવવો જોઈએ. ચલો આપણે સૌ પ્રથમ એક સિમ્પલ સાદી આકૃતિ દોરીશું. મારી રીતે હું વર્તુળ તૈયાર કરી રહ્યો છું. ઓકે, વિધાઉટ પરિકર વગર આ કેન્દ્ર છે ઓ. ઓકે, સૌ પ્રથમ તમને એવું કીધું કે 12 મીટર વ્યાસ છે, તમને વ્યાસ આપી દીધો 12 મીટર. ઓકે, તો અહીંયા લખી શકાય વ્યાસ, જે નામ આપણે અહીંયા લઈશું વચ્ચે લખી નાખીશું, કેટલા મીટર, 12 કે 13 મીટર. ઓકે, પછી એક બિંદુ, ચાલો કે મેં અહીંયા એક બિંદુ પસંદ કર્યું, એ એક બિંદુએ એક થાંભલો એવી રીતે લગાડેલો છે કે જેથી આ બગીચાના એક વ્યાસના બંને અંત્ય બિંદુઓ, પહેલાં વ્યાસના બંને અંત્ય બિંદુઓ પસંદ કરીશ, ધારો કે અહીંયા બી, એટલે આ 13 મીટર થઈ ગયું ભાઈ, આ વ્યાસ જ થઈ ગયો. અને તમે જે બિંદુ પસંદ કર્યું હોય, ધારો કે અહીંયા હોય પી બિંદુ. ઓકે, આગળ બનેલ ફાટકથી થાંભલાના અંતરનો તફાવત, આગળ બનેલા ફાટકના થાંભલાનું અંતર, એટલે આપણે કહીશું પી બિંદુએ થાંભલો ઊભો કરેલો છે. ઓકે, તો ફાટક બીનું અંતર એક્સ મીટર છે, અહીંયા એક્સ મીટર લઈ લેશું અને આને બી જોડી દઈએ. તો અહીંયા ધારવાનું શું હતું, તમે વ્યાસ કયો થયો, એ બી થયો. ધારો કે થાંભલાથી ફાટક બીનું, થાંભલો છે ફાટક બીનું અંતર એક્સ મીટર છે, આપણે ધારી લીધું ભાઈ. ઓકે, તો હું કહી શકું કે પી બી બરાબર અથવા બીપી બરાબર એક્સ મીટર, આવું લખી શકાય, તમને ખ્યાલ છે. ઓકે, પછી લખી શકાય થાંભલા થી બંને ફાટકના અંતરનો તફાવત, તો એપી માઇનસ બીપી થાય બરાબર 7 મીટર, એ આપેલો છે. આ એપી
માઇનસ બીપી એ તફાવત 7 મીટર આપવામાં આવેલો છે. ઓકે, તો આમાંથી એપીને કરતાં કરવા જઈએ તો આ સામે જાય, તો 7 + BP, બીપી કેટલો આપ્યો? એક્સ, એટલે 7 + x મીટર. એટલે શું થયું? જુઓ, આ એક્સ મીટર, આ કેટલો મળ્યો મને? 7 + x મીટર. અને અહીંયા લંબ થાય તો તમે પાયથાગોરસ વાપરી શકો. કયો ત્રિકોણ બને છે એ પ્રમાણે તમે પાયથાગોરસ લઈ શકો છો. ચાલો પહેલાં પાયથાગોરસ લઈશું. ત્રિકોણ એ બી પીમાં માપ ખૂણો બી બરાબર 90 માટે પાયથાગોરસના પ્રમેય અનુસાર કર્ણનો વર્ગ એ બીનો સ્ક્વેર બરાબર એપીનો સ્ક્વેર પ્લસ બીપીનો સ્ક્વેર 13 નો વર્ગ. કિંમતો જ મૂકવાની છે. એપી તમને આપ્યો છે 7 + x² પ્લસ 1 નો x² 13 નો વર્ગ કેટલો થશે? તો 169. આનો વર્ગ કરીશું તો 7 નો વર્ગ 49 પ્લસ 7 × 2 = 14 x પ્લસ x² + x². ચલો આનો સરવાળો કરું, 2 x² પહેલાં લખીશું, પ્લસ લખીશું 14 x, પ્લસ લખીશું 49. આને આની જોડે લઈ જાઓ, લખ્યા પહેલાં છે તો -1690 બાદબાકી કરી દઈશું એટલે તમને મળશે 2 x² પ્લસ 14 x પ્લસ 120. બધાને બે વડે ડિવાઈડ કરીશ એટલે x² પ્લસ 7 x પ્લસ માઇનસ, આ માઇનસ આવશે, મોટાની નિશાની આવશે, 60 = 0. બધાને બે વડે ડિવાઈડ કરી ચૂક્યા છીએ. ચાલો 60ના એવા ભાગ પાડો કે બાદબાકી થઈને 7 આવે. 60ના એવા ભાગ પાડો. અને બીજી રીતે તમારે ગણવું હોય તો સૂત્રની મદદથી પણ ગણી શકાય, તો આપણે અહીંયા સૂત્ર જ વાપરવાનું છે ભાઈ. ચાલો, તો ભાઈ અહીંયા આપણે કહી શકીએ કે દ્વિઘાત સમીકરણના બીજ વાસ્તવિક હોય તો થાંભલાનું સ્થાન નક્કી કરવું શક્ય બને છે. બરાબર, માટે વિવેચક પહેલાં શોધીશું. તો પહેલાં તો એ બરાબર શું મળે? 1 અહીંયા સરખાઈશ તો 1, બી કેટલો મળશે? તો કે ભાઈ 7, અને સી કેટલો મળશે? -60. તો વિવેચક ડી બરાબર b² - 4ac. મૂકી દો 7 નો વર્ગ - 4 1 - 60. ડી બરાબર 7 નો વર્ગ 49 માઇનસ માઇનસ પ્લસ 2 4 6 24 એટલે 240 બરાબર 289. 0 કરતાં મોટા છે માટે હું કહી શકું કે આને બે બીજ હશે, બે બીજ વાસ્તવિક હશે. એટલે કેટલા બીજ મળે છે આપણને? અહીંયા 2 બીજ મળે છે આના. ઓકે, આપણે 2 બીજ દ્વિઘાત સમીકરણ વાસ્તવિક ધરાવે છે માટે અહીં લખીશું બીજનું આપણી પાસે, અથવા ઉકેલનું એક સૂત્ર છે આપણી પાસે. શું સૂત્ર છે? કે ભાઈ x - b ±√d/2a. તો લખી શકાય x - b, બી કેટલો છે આપણી પાસે? 7, ±d 289/2, અને a 1, 2 × 2, આવું કંઈક આપણી પાસે અવેલેબલ છે. ચાલો, તો x - 7 ±, આનું વર્ગમૂળ 17 થશે, 2 × 2. ચલો એકવાર પ્લસ લઈશ, એકવાર માઇનસ લઈશ. -7 + 17/2 અથવા x = -7 - 17/2. ચલો ભાઈ, 17 માંથી 7 જશે, 10/2, મોટાની નિશાની એટલે પ્લસ, 5 × 2 = 10, x = 5. એવી જ રીતે અહીંયા અથવામાં માઇનસ માઇનસ પ્લસ, 2નો સરવાળો કરો એટલે -24/2, 12 × 2 = 24, x = -12, 12 × 2 = 24. આ અશક્ય છે, માઇનસ કદાપી આવે નહીં, અશક્ય છે. એટલે આપણો જવાબ આવશે 5 મીટર. માટે હું અહીંયા કહી શકું છું હવે કે ફાટક બીથી અંતર 5 મીટર અને ફાટક એથી અંતર
એક્સ પ્લસ સેવન તો શું થાય, ફાઇવ પ્લસ સેવન એટલે કેટલા થાય, બાર મીટર હોય. અહીંયા આપણો જવાબ પૂર્ણ થાય છે. આગળ વધીશું ઉદાહરણ તરફ. ચલો ઉદાહરણ 18, સમીકરણ 3x² એ લખી નાખીએ. 3x² માઇનસ 2x પ્લસ 1 બાય 3 ઇઝ ઇક્વલ ટુ 0. નો વિવેચક શોધો, તે પરથી સમીકરણના બીજનું સ્વરૂપ નક્કી કરો, જો તે વાસ્તવિક હોય તો મેળવો. એટલે આ ભાઈ અહીંયા આપણે સરખાવાના થાય છે, તો સરખાઈ દઈએ. એક્સ સ્ક્વેર પ્લસ બી એક્સ પ્લસ સી બરાબર 0, સાથે સરખાવતા સરખાવો એટલે એ બરાબર 3, બી બરાબર માઇનસ 2 અને સી બરાબર 1/3. ચાલો ભાઈ વિવેચક શું થાય, તો વિવેચક ડી બરાબર બી સ્ક્વેર માઇનસ 4ac, બી તમારી પાસે છે માઇનસ 2 નો વર્ગ માઇનસ 4, 3 અને સી 1/3, 3 ઉડી ગયા. ઓકે, માઇનસ 2 નો વર્ગ 4, માઇનસ 4, જવાબ 0. ડી બરાબર 0 હોય તો શું થાય, બંને બીજ કેવા હોય, સમાન હોય, બંને બીજ સમાન હોય. માટે આપણે લખીશું બીજ અથવા ઉકેલ. મેં હમણાં જ આગળ તમને વિડીયોમાં આગળના વિડીયોમાં સમજાવ્યું કે ડાયરેક્ટ ઉકેલનું એક સૂત્ર છે માઇનસ બી અપોન 2a, જ્યારે બે સમાન હોય ત્યારે. એટલે બંને આવી રીતે જ મળે, માઇનસ બી અપોન 2a. ઓકે, બંને સમાન જ હોય એટલે એક જ વાર આપણે લખવાનું થાય. તો બી કેટલો છે તમારી પાસે, માઇનસ તો છે જ માઇનસ 2. એ કેટલો છે તમારી પાસે, 3. બે બે ઉડી ગયા, માઇનસ માઇનસ પ્લસ 1/3, એટલે આપણો ઉકેલ શું આવે, તો અહીંયા લખી શકાય ઉકેલ 1/3, 1/3 મળે છે. હજુ પણ જો આ ચેપ્ટરના આગળના વિડીયો જોવાના બાકી હોય તો આ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એની લિંક આપેલી છે, તમે વિડીયો જોઈ શકો છો, જેથી કરીને આ બધા જ દાખલાઓમાં તમને ખ્યાલ આવી જાય. આજના વિડીયોમાં એટલે સુધી ભણીશું. નેક્સ્ટ વિડીયોમાં આપણે સ્વાધ્યાય 4.4ના દાખલાઓ જોઈશું.